જીવેમ શરદ સતમ દુર્લભમ ભારતે જન્મ. દુનિયામાં ઘણા બધા કામો પડ્યા છે જે આપણે કરી શકીએ છીએ, જેમાં કોઈની જરૂર નથી. કોઈને સાથે મળીને કામ કરશો તો બહુ જ સારું છે, પણ એવા ઘણા બધા કામો આપણી રાહ જોઈને બેસી રહ્યા છે જે આપણે કરવાના છે. ગઈકાલે મારા ફ્રેન્ડે મને એક વિડીયો મોકલ્યો કે જૂનું માટલું છે એને તમે એક નીચે નાનું કાણું પાડી દો અને ઝાડ રોપો અને ઝાડની બાજુમાં એ માટલાને જમીનમાં નાખી દો. નીચે થોડું ખાતર નાખો તો નખાય અને માટલામાં થોડી માટી નાખી દો અને તમે પાણી નાખો તો અઠવાડિયે એક માટલું તમે ભરી દો તો અઠવાડિયે એક જ વાર પાણી આપવાની જરૂર પડે. આ કામ આપણે કરી શકીએ છીએ. વૃક્ષો આડેધડ કપાઈ રહ્યા છે અને દરેક માણસે વૃક્ષારોપણ કરવું જોઈએ, તો આ કરી શકે. બીજો એક વિડીયો હમણાં મારી સામે આવ્યો છે કે જેમાં એક માણસ જંગલના પ્રાણીઓને ત્યાં પીવાની બહુ પાણીની અછત થઈ જતી હતી, એ લોકો બહુ જ હેરાન થઈ ગયા હતા. આ માણસ રોજ 3000 લીટરનું ટેન્કર લઈ અને જંગલમાં જઈ અને પ્રાણીઓને પાણી આપે છે. એ જ્યારે પાણીનું ટેન્કર લઈને જાય છે ત્યારે પ્રાણીઓ રાહ જોઈને જ ઊભા હોય છે કે હમણાં ટેન્કર આવશે, અને એ લોકો પાણીમાં મસ્તી કરે છે, નાહી છે અને એને યાદ કરે છે. પછી બીજા બધા લોકો એને મળતા ગયા, પણ એ માણસે એકલા હાથે આ કામ કર્યું. આવું આપણે ઘણા બધા કામ કરી શક્યા છે. એ કામો આપણી રાહ જોઈ રહ્યા છે અને કામ કરવાની આપણે શરૂઆત કરી દઈએ.